મેસી ટ્રેક્ટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. ઘર ઘરાવ ઓરિજિનલ ટ્રેક્ટર અને આખું ઓરિજિનલ છે, વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું જ છે આ ટ્રેક્ટર. તો વહેલી તકે ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી ફર્ગુસન 241 ડીઆઈ. મોડેલની વાત કરું તો 2007ના મોડેલનું આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું છે, ટીપટોપ કન્ડિશનમાં અને આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. ઘરની ખેતી કામમાં ચલાવેલું આ ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન સારું છે, 90% જેવું એન્જિન છે તેવું તેમના ઓનરનું કહેવાનું છે. હાઇડ્રોલિક ગેર પણ કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલા ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખી છે, રેડિએટર પણ નવું નાખવામાં આવ્યું છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા ન્યૂ કન્ડિશનમાં ટાયર આખા જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ઘર ઘરાવ ટીપટોપ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ છે. કિંમત 2,35,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ગામ નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. 72,850 અથવા 99,095 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.